हाय वेलकम टू कैपीस किचन। आज आप बनावीशुं दूधीना ढोकळा। तेना माटे 1 दूधी, 2 कप चणानो लोट, 3 कप बाજરાનો લોટ, 2 कप ઘઉંનો જાડો લોટ, તેલ, ઝીણી સમારેલી ભાજી, ઝીણી સમારેલી કોથમીર, લીમડો, સાજીના ફૂલ, 3 ચમચી ખાંડ, 2 ચમચી તલ, 3 થી 4 ચમચી લીંબુનો રસ, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, હિંગ, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર, જીરું, રાઈ। હવે દૂધીની છાલ ઉતારી લેવાની છે। દૂધીની છાલ ઉતારીને આવી રીતે ટુકડા કરી લીધા છે। હવે તેને આવી કાણાવાળી ખમણીથી ખમણી નાખશું। હવે દૂધીનું ખમણ તૈયાર છે, તેમાંથી પાણી કાઢી લેવાનું છે। હવે દૂધીનું ખમણ તૈયાર છે, તેમાંથી મેં પાણી કાઢી લીધું છે। હવે તેમાં બાજરાનો લોટ, ચણાનો લોટ, ઘઉંનો જાડો લોટ, આદુ લસણની પેસ્ટ, ભાજી, કોથમીર, 2 ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી હિંગ, 3 ચમચી લાલ મરચું પાવડર, સાજીના ફૂલ, ખાંડ, લીંબુનો રસ। હવે આ બધુંને મિક્સ કરી નાખવાનું છે। 3 ચમચી નમક। હવે આ બધુંને મિક્સ કરી નાખવાનું છે। હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધશું। પાણી ઝાઝું નથી નાખવાનું, દૂધી પાણી છોડે છે, તેથી લોટ ઢીલો થઈ જાય। હવે મેં અહીંયા ઢોકળિયામાં એટલું પાણી લીધું છે, તેની ઉપર કાણાવાળી ડીશ, તેને તેલવાળી કરી નાખશું ચીકણી। હવે અહીંયા લોટ બંધાઈ ગયો છે, હવે તેના મુઠિયા વાળી લેશું। આ રીતના બધા મુઠિયા તૈયાર કરી લેશું। મુઠિયા તૈયાર છે, મેં એને ઢોકળિયામાં આ રીતે ગોઠવી લીધા છે। હવે ઢોકળાને ગેસ ઉપર 20 મિનિટ સુધી પકવા દેશું।
હવે 20 મિનિટ થઈ ગઈ છે, ઢોકળા ચેક કરી લઈએ। ઢોકળા પાકી ગયા છે। હવે બધા ઢોકળાને મેં કાઢી લીધા છે। હવે તેના ટુકડા કરી નાખશું। લોટ બાંધતી વખતે પાણીનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે। હવે ટુકડા તૈયાર છે, તો હવે આનો વઘાર કરી નાખશું। હવે અહીંયા મેં 7 ચમચા જેટલું તેલ લીધું છે, તેમાં રાઈ, જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, લીમડા, તલ, હવે તેને ઢોકળા ઉપર નાખી દઈશું। હવે તેને મિક્સ કરી લેશું। તૈયાર છે દૂધીના ઢોકળા। હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું। તૈયાર છે દૂધીના ઢોકળા। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।